નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું દેવાંગ રાઠોડ સ્વાગત કરું છું આપ સૌનું અકાઉન્ટન્સી ક્લાસ બાય દેવાંગ શર્મા. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 કોમર્સમાં વિષય એકાઉન્ટમાં ભાગ 2 માં પ્રકરણ નંબર 1 શેર મૂડીના હિસાબોનો અભ્યાસ કરવાના છે. આજના વિડિયો લેક્ચરની અંદર આપણે મિત્રો ઉદાહરણ નંબર 9 માં અગાઉના વિડિયો લેક્ચરની અંદર જે પ્રશ્ન નંબર 1 આપેલ છે તેની ચર્ચાઓ આપણે અગાઉ કરી ચૂક્યા છે. ત્યારબાદ મિત્રો આજના વિડિયો લેક્ચરની મદદથી આપણે ઉદાહરણ નંબર 9 માં પ્રશ્ન નંબર 2 અને પ્રશ્ન નંબર 3 નો વિગતે અભ્યાસ કરવાનો છે. અને સાથે સાથે મિત્રો જે અગાઉના વિડિયોમાં તમને શેર જપ્તીની થિયરી પણ ભણાવેલ છે તો તેનું પણ આપણે થોડો અભ્યાસ રિવિઝન સ્વરૂપે કરી લેશું. તો ચાલો મિત્રો શરૂ કરીએ પ્રકરણ નંબર 1 શેર મૂડીના હિસાબો. મિત્રો શેર જપ્તીની વાત કરીએ છે તો કે જો કોઈ કારણસર કોઈ શેર હોલ્ડર તેને ધારણ કરેલ શેર પર ભરવાની થતી મંજૂરીની રકમ અથવા તો કે હપ્તાની રકમ કંપનીને જણાવે સમય મર્યાદામાં ન ચૂકવે તો યોગ્ય કાર્યવાહી કરીને કંપની તે શેર હોલ્ડર્સ પાસેથી તે શેર જપ્ત કરી શકે છે. એટલે કે કોઈ શેર હોલ્ડર્સ પાસેથી જ્યારે નાણાં મળતા નથી અને ભવિષ્યમાં પણ મળવા પાત્ર થતા નથી ત્યારે કંપની કાર્યવાહી કરીને તે શેર હોલ્ડર્સ પાસેથી કંપની શેર જપ્ત કરી લે છે. અને ત્યારબાદ મિત્રો માહિતી હતી કે શેર જપ્ત થવાના કારણે જે શેર ધારક હતો તે હવે કંપનીનો શેર હોલ્ડર્સ નહીં ગણાય અને તેનું નામ કંપનીના સભ્યપત્રકમાંથી દૂર કરવામાં આવે છે, એટલે કે રદ કરવામાં આવે છે. અને અર્થાત તે વ્યક્તિ હવે કંપનીનો શેર હોલ્ડર્સ પણ ગણાતો નથી. અને જપ્ત કરેલા શેર પર શેર હોલ્ડર્સ દ્વારા કંપનીને અગાઉ ભરેલ રકમ કંપની દ્વારા જપ્ત કરી લેવામાં આવે છે, એટલે કે તે રકમ શેર હોલ્ડર્સને પરત કરવામાં આવતી નથી. એટલે કે કોઈ શેર હોલ્ડર છે જેણે અરજી અને મંજૂરીની રકમ આપી છે હપ્તાની રકમ ચૂકવી શકતો નથી અને જો કંપની તેના શેર જપ્ત કરી લે તો કંપની શેર તો જપ્ત કરે જ છે, પણ સાથે સાથે તેણે અરજી અને મંજૂરી વખતે જે રકમ ચૂકવેલ હતી તે રકમ પણ કંપની જપ્ત કરી લે છે. એટલે કે શેર હોલ્ડર્સને અગાઉ જે રકમ ભરપાઈ કરે હોય તે રકમ કંઈ પરત કરવામાં આવતી નથી, તે રકમ પણ સાથે સાથે કંપની જપ્ત કરી લે છે, જેને શેર જપ્તીની રકમ તરીકે આપણે ઓળખીએ છીએ. ત્યારબાદ મિત્રો બાબત હતી કે શેર રદ થવાના કારણે શેરની સંખ્યા ઘટે છે. મિત્રો જ્યારે કંપની શેર બહાર પાડે છે ત્યારે શેરની સંખ્યા વધે છે ત્યારે આપણે શેર મૂડી ખાતું જમા કરીએ છીએ. અહીંયા મિત્રો શેર જપ્ત કરે છે તેના કારણે શેરની સંખ્યા ઘટે છે, તેથી આપણે શેર મૂડીનું ખાતું ઉધાર કરીશું. ત્યારબાદ મિત્રો માહિતી છે કે જપ્ત થયેલા શેર પર શેર હોલ્ડર્સ દ્વારા કંપનીમાં જે ભરેલ રકમ હોય તે પણ કંપની જપ્ત કરે છે અને તે રકમ કયા ખાતે લઈ જવામાં આવે છે તો તે રકમ શેર જપ્તી ખાતે લઈ જવામાં આવે છે. એટલે કે શેર મૂડીનું ખાતું શેર જપ્તી વખતે ઉધાર કરવામાં આવે છે અને કુલ મળેલ રકમનું ખાતું શેર જપ્તી ખાતે જમા કરવામાં આવે છે અને જે રકમ ન મળી હોય તો તેનું ખાતું જેમ કે મંજૂરી હોય કે હપ્તો હોય તો તેનું ખાતું પણ મિત્રો આપણે જમા કરીએ છીએ. ત્યારબાદ મિત્રો માહિતી હતી કે શેર જપ્ત કરવામાં આવે ત્યારે અલગ અલગ પરિસ્થિતિ નીચે મુજબ ચોપડામાં આમનોન પસાર કરવામાં આવે છે. એમાં મિત્રો બે પરિસ્થિતિ હતી. એમાં નંબર 1 હતી જ્યારે કંપની શેર મૂળ કિંમતે બહાર પાડ્યા હોય અથવા તો કંપની શેર પ્રીમિયમથી બહાર પાડ્યા છે પરંતુ પ્રીમિયમની રકમ કંપનીને પૂરેપૂરી મળી ગઈ હોય ત્યારે. અને જ્યારે મિત્રો બીજી પદ્ધતિ આવશે ત્યારે નામ આવશે કે કંપનીએ પોતાના શેર પ્રીમિયમથી બહાર પાડેલ હોય અને પ્રીમિયમની રકમ કંપનીને મળી ન હોય ત્યારે. આ બે પદ્ધતિને મિત્રો આપણે ટૂંકમાં બે રીતે યાદ રાખી શકીએ. નંબર 1 છે કે પ્રીમિયમ ભરપાઈ થયેલ હોય અને નંબર 2 પ્રીમિયમ ભરપાઈ થયેલ ન હોય. બંને આમનોંધમાં મિત્રો એક જ ટાઇટલનો ફેર છે, પ્રીમિયમ ન મળ્યું હોય તો તેનું ખાતું ઉધારવામાં આવે છે અને જો પ્રીમિયમ મળી ગયું હોય તો તેના ખાતાની કોઈ અસર આપવામાં આવતી નથી. એટલે ટૂંકમાં મિત્રો તમારે ખાસ એ યાદ રાખવાનું છે જ્યારે પણ પ્રશ્નમાં તમારી સમક્ષ પ્રીમિયમ શબ્દ આવે તો પહેલી વસ્તુ તમારે ક્લેરિફાય એ કરવાની થશે કે પ્રીમિયમ છે કંપનીએ અરજી
મંજૂરી કે હપ્તા કયા સમયે મંગાવ્યું છે અને જે સમયે મંગાવ્યું છે અને તે રકમ જો કંપનીને મળી ગઈ હોય તો પ્રીમિયમ મળી ગયેલ છે તેવું સાબિત થાય. પણ સપોઝ કંપનીએ હપ્તા વખતે પ્રીમિયમ મંગાવ્યું છે અને હપ્તો કંપનીને નથી મળ્યો તો પ્રીમિયમની રકમ કંપનીને મળી નથી તેવું સાબિત થાય. એટલે મિત્રો બે પદ્ધતિ, એક પ્રીમિયમની રકમ પૂરેપૂરી મળી ગઈ હોય ત્યારે, અને નંબર બે પ્રીમિયમની રકમ કંપનીને મળવાની બાકી હોય. જ્યારે મિત્રો કંપનીને પ્રીમિયમની રકમ પૂરેપૂરી મળી ગઈ હોય ત્યારે મિત્રો આમ નોંધ થાય છે, ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, એમાં મિત્રો આવે છે કુલ મંગાવેલ રકમ, તે ઇક્વિટી શેર જપ્તી ખાતે જમા, તેમાં આવે છે કુલ મળેલ રકમ, અને ત્યારબાદ મિત્રો ન મળેલ મંજૂરી હોય તો તે ઇક્વિટી શેર મંજૂરી ખાતું જમા થાય છે, નહીં મળેલ હપ્તાની રકમ હોય તો તે ઇક્વિટી શેર પ્રથમ હોય, આખરી હોય કે છેલ્લો હપ્તો હોય તો તેના ખાતે જમા કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો બીજી પદ્ધતિ છે કે જ્યારે શેર પ્રીમિયમથી બહાર પાડ્યા હોય અને પ્રીમિયમની રકમ મળવાની બાકી હોય છે ત્યારે. ત્યારે મિત્રો અગાઉ જે આમનો સમજ્યા તેના કરતા માત્ર એક જ લાઈનનો ફેર છે, અહીંયા એક ખાતું વધારે ઉધાર કરવામાં આવે છે. જેમ કે ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર થાય છે કુલ મંગાવેલ રકમ, જામીનગીરી પ્રીમિયમની રકમ જો મિત્રો ન મળી હોય તો તેનું ખાતું ઉધારવામાં આવે છે, અન્યથા જો પ્રીમિયમની રકમ મળી ગઈ હોય તો અહીંયા તમારે જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર લખવાની જરૂર નથી. એટલે મિત્રો આમ નોંધ બને, ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, મંગાવેલ કુલ રકમ, જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર, નહીં મળેલ જામીનગીરી પ્રીમિયમની રકમ, અને તે ઇક્વિટી શેર જપ્તી ખાતે જમા, તેમાં કુલ મળેલ રકમ, અને જો મંજૂરી ન મળી હોય તો તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે જમા, અને હપ્તાની રકમ ન મળી હોય તો તે ઇક્વિટી શેર હપ્તા ખાતે જમા. ત્યાં મિત્રો પ્રથમ આખરી કે છેલ્લો જે પણ હપ્તો આપ્યો હોય તો તેના ખાતે તમારે રકમ જમા કરવાની રહે. તો મિત્રો આ બે શબ્દો વચ્ચે આ બે મેથડ ખાસ યાદ રાખજો અને બંને આમનોંધ ખાસ યાદ રાખજો. જો મિત્રો આ રીતે આમનોંધ ન યાદ રહે તો આપણે જે ગણતરીના સ્ટેપ લખીએ છીએ તો એ સ્ટેપની મદદથી પણ તમે આમનોંધ યાદ રાખી શકો છો. તો ચાલો મિત્રો હવે આપણે આગળના અભ્યાસમાં ઉદાહરણ નંબર 9 ની અંદર આપણે જે પ્રશ્ન નંબર 2 પહોંચ્યા છે, જે ટેક્સ્ટ બુકમાં તમને પેજ નંબર 25 ઉપર આપેલ છે, તેની હવે વિગતે ચર્ચા કરીએ. પ્રશ્ન નંબર 1 ની ચર્ચા મિત્રો આપણે અગાઉના વિડિયો લેક્ચરમાં કરી ગયા છે, એટલે જેથી કરીને જપ્તીની આમનોંધનો થોડો ઘણો પરિચય આપણી પાસે છે જ. તો હવે ડાયરેક્ટ મિત્રો આપણે દાખલાથી શરૂઆત કરીએ. તો પ્રશ્ન 2 માં મિત્રો માહિતી આપી છે કે એન લિમિટેડે શ્રી પ્રેમાભાઈના 2400 ઇક્વિટી શેર દરેક રૂપિયા 10 નો 1 એવા તેવા પ્રથમ હપ્તા પેટે શેર દીઠ 2 રૂપિયા નહીં ભરેલ હોવાથી જપ્ત કર્યા. હવે મિત્રો એન લિમિટેડ કંપની છે તેણે તેના શેર હોલ્ડર કહેતા કે પ્રેમાભાઈ પાસેથી 2400 ઇક્વિટી શેર જપ્ત કર્યા છે. હવે શેરની મિત્રો મૂળ કિંમત કહેતા કે દાર્શનિક કિંમત કેટલી છે? 10 રૂપિયા. પ્રેમાભાઈ કંપનીને કઈ રકમ નથી ચૂકવી? તો કે પ્રેમાભાઈ પાસેથી કંપનીને પ્રથમ હપ્તા પેટે 2 રૂપિયા ભર્યા નહીં, અને પ્રથમ હપ્તા પછી તરત જ કંપનીએ તેના શેર જપ્ત કર્યા. ખાસ મિત્રો આ શબ્દ ખાસ યાદ રાખજો, પ્રથમ હપ્તા પેટે શેર દીઠ 2 રૂપિયા નહીં ભરેલ હોવાથી જપ્ત કર્યા. કંપનીએ શ્રી પ્રેમાભાઈ પાસેથી અરજી પેટે 3 રૂપિયા, મંજૂરી પેટે 3 રૂપિયા મળેલ છે. કંપનીએ અત્યાર સુધી શેર દીઠ 8 રૂપિયા મંગાવેલ છે. મિત્રો ખાસ શબ્દ યાદ રાખજો, અરજી વખતે 3 રૂપિયા છે, મંજૂરી વખતે પણ 3 રૂપિયા છે જે કંપનીને મળેલ છે. હવે મિત્રો અહીંયા તમારી સમક્ષ હું પ્રશ્ન મૂકું કે કંપનીને કુલ મળેલ રકમ કેટલી? તો તમે કહી શકો, સર અરજી પ્લસ મંજૂરી કહેતા કે 3 + 3 કહેતા કે 6 રૂપિયા, એટલે કે 10 રૂપિયા શેર મૂડી છે. મૂળ કિંમત કહેતા કે દાર્શનિક કિંમત છે, જેમાંથી કંપનીને 6 રૂપિયા અરજી અને મંજૂરી વખતે મળી ગયા છે. પછી કંપનીએ તે શેર હોલ્ડર્સ પાસેથી પ્રથમ હપ્તાના 2 રૂપિયા મંગાવ્યા, અને પ્રથમ હપ્તાના 2 રૂપિયા ન મળ્યા એટલે કંપનીએ તરત જ તેના શેર જપ્ત કર્યા. મિત્રો ખાસ ધ્યાન રાખજો, અહીંયા આખરી હપ્તા વિશે
કોઈ માહિતી છે જ નહીં, એટલે કે પ્રેમાભાઈ પાસેથી કંપનીએ આખરી હપ્તાની કોઈ પણ રકમ લેણી કરેલ જ નથી. આખરી હપ્તાના નાણાં મંગાવતા પહેલા જ કંપનીએ તેના શેર જપ્ત કર્યા છે. અને તેની વિશેષ મિત્રો સમજૂતી તમને લાસ્ટ લાઈનમાં સમજાવી દીધી છે કે કંપનીએ અત્યાર સુધી શેર દીઠ 8 રૂપિયા મંગાવેલ છે, 2 રૂપિયા નથી મંગાવ્યા. તે કઈ રકમ કહેવાય? તો કે આખરી હપ્તાની રકમ કંપનીએ મંગાવેલ નથી. કંપનીના ચોપડામાં શેર જપ્તીની આમ નોંધ પસાર કરો. હવે મિત્રો, મેં તમને સમજાવેલ છે, જ્યારે પણ શેર જપ્તી આવે છે ત્યારે મિત્રો આપણા 5 ટાઇટલ. નંબર 1 હતું કુલ મંગાવેલ રકમ, નંબર 2 હતું નહીં મંગાવેલ જામીનગીરી પ્રીમિયમ, સોરી નહીં મળેલ જામીનગીરી પ્રીમિયમ. આ બંનેના ખાતા મિત્રો આપણે ઉધાર કરીએ છીએ. ત્યારબાદ મિત્રો જમામાં 3 ટાઇટલ હતા. એક હતું કુલ મળેલ રકમ જે આપણે જપ્તી ખાતે જમા કરીએ છીએ. પછી મિત્રો હતું નહીં મળેલ રકમમાં મંજૂરી હતું અને હપ્તો હતો. તો પ્રથમ તો મિત્રો ગણતરી શરૂ કરતા પહેલા તે આપણે પાંચે પાંચ મુદ્દા કે સ્ટેપ લખી નાખીએ. પ્રથમ સ્ટેપ છે મિત્રો, ફરીવાર યાદ કરીએ, કુલ મંગાવેલ રકમ જેને આપણે શેર મૂડી તરીકે ઓળખીએ છીએ. નંબર 2 છે નહીં મળેલ જામીનગીરી પ્રીમિયમ. પછી થોડી સ્પેસ આપીને મિત્રો કુલ મળેલ રકમ જે આપણે શેર જપ્તીની રકમ તરીકે ઓળખીએ છીએ. અને નંબર 4 અને નંબર 5 માં છે નહીં મળેલ રકમ મંજૂરીની અને નહીં મળેલ રકમ હપ્તાની. તો મિત્રો આ 5 ટાઇટલની મદદથી તમે સહેલાઈથી ગણતરી કરી શકશો અને તે ગણતરીની મદદથી મિત્રો તમારે આમનોધ દર્શાવવી ખૂબ જ સહેલી પડશે. હવે મિત્રો પ્રથમ છે કુલ મંગાવેલ રકમ. કુલ મંગાવેલ રકમ તો કંપનીની 8 રૂપિયા છે, પણ મિત્રો નહીં મળેલ રકમથી આપણે શરૂઆત કરીએ. જેમ કે પ્રશ્નમાં આપણને માહિતી આપી કે 2400 ઇક્વિટી શેર 10 રૂપિયાનો એક એવા શેર પર પ્રથમ હપ્તા પેટે શેર દીઠ રૂપિયા 2 નહીં ભરેલ હોવાથી જપ્ત કર્યા. પ્રથમ હપ્તાને આપણે હપ્તો તરીકે ઓળખીએ. હવે તેના નથી મળ્યા એટલે નહીં મળેલ રકમમાં હપ્તાની રકમમાં આપણે 2 રૂપિયા 2400 ઇક્વિટી શેર પર દર્શાવીએ તો નહીં મળેલ પ્રથમ હપ્તાની મિત્રો રકમ થાય છે 4800 રૂપિયા. અને મંજૂરીની વાત કરીએ તો મિત્રો અરજી પેટે 3 રૂપિયા અને મંજૂરી પેટે 3 રૂપિયા કંપનીને મળેલ છે, એટલે મિત્રો મંજૂરીમાં આપણે ડેશ દર્શાવીશું. હવે મિત્રો કુલ મળેલ રકમને આપણે શેર જપ્તી ખાતે જમા કરીએ છીએ. તો ત્યારબાદ આપણે પ્રશ્નમાં માહિતી આપી છે કે પ્રેમાભાઈ પાસેથી અરજી પેટે શેર દીઠ 3 રૂપિયા અને મંજૂરી પેટે શેર દીઠ 3 રૂપિયા મળેલ છે, એટલે કે કુલ મળેલ રકમ કેટલી? તો કે 3+3 કહેતા કે કંપનીને 6 રૂપિયા લેખે નાણાં મળેલ છે. કેટલા ઇક્વિટી શેર ઉપર? તો કે 2400 ઇક્વિટી શેર ઉપર, એટલે કે કંપનીની કુલ મળેલ રકમ કહેતા કે 2400 × 6 કહેતા કે 14400 રકમ કંપનીને મળેલ છે. કંપનીને પ્રથમ હપ્તાના 4800 રૂપિયા કંપનીને મળેલ નથી અને કંપનીએ આખરી હપ્તાના નાણાં તો મંગાવેલ છે જ નહીં. કંપનીએ અત્યાર સુધી શેર દીઠ 8 રૂપિયા મંગાવેલ છે, એટલે કુલ મંગાવેલ રકમમાં મિત્રો અહીંયા આપણે 8 રૂપિયાનો જ ઉલ્લેખ કરીશું, નહીં કે 10 રૂપિયા. ખાસ મિત્રો શબ્દ સમજો, મેં લખેલ છે કુલ મંગાવેલ રકમ, નહીં કે કુલ શેર મૂડી. કુલ મંગાવેલ રકમ છે 8 રૂપિયા, 2400 ઇક્વિટી શેર, એટલે કે કુલ શેર મૂડી બને છે 19,200 રૂપિયા. ત્યારબાદ મિત્રો આવ્યું છે નહીં મળેલ જામીનગીરી પ્રીમિયમ. તો પ્રીમિયમની તો કોઈ બાબતનો આપણને પ્રશ્નમાં ઉલ્લેખ જ નથી, તો ત્યાં આપણે ડેશ દર્શાવીશું. એટલે મિત્રો પહેલા બે જે ટાઇટલ ઉધારના છે એમાં માત્ર એક જ રકમ આવી છે શેર મૂડીની. તો ઇક્વિટી શેર મૂડી ખાતે આપણે 19,200 થી ખાતું ઉધાર કરીએ છીએ. ત્યારબાદ મિત્રો કુલ મળેલ રકમ શેર જપ્તીની રકમ છે 14,400, તે આપણે ઇક્વિટી શેર જપ્તી ખાતે 14,400 થી જમા કરવાનું થશે. અને મિત્રો નહીં મળેલ રકમમાં એક જ હપ્તો છે અને તે છે પ્રથમ હપ્તો, જેના 4800 રૂપિયા આપણને મળ્યા નથી, એટલે કે તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે આપણે 4800 થી ખાતું જમા કરીશું. એટલે ઉધારમાં મિત્રો એક જ એન્ટ્રી આવશે 19,200 ની અને જમામાં મિત્રો બે એન્ટ્રી આવશે 14,400 અને 4800 રૂપિયાની. ને આમ નોંધ મિત્રો આ રીતના બનશે ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર 19,200, તે ઇક્વિટી શેર જપ્તી ખાતે જમા 14,400,
અને તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે જમા 4800 રૂપિયા। તો ચાલો મિત્રો ગણતરીની મદદથી હવે આપણે આમ નોંધ દર્શાવીએ। તો પ્રથમ તો મિત્રો આમ નોંધનું ટાઇટલ લખીએ કે એન લિમિટેડના ચોપડામાં આમ નોંધ, આમ નોંધનું કોષ્ટક બનાવીએ, તારીખ, વિગત, ખાપા કે તકે ખાતા વહી પાના નંબર, ઉધાર રકમ રૂપિયા અને જમા રકમ રૂપિયા। ત્યારબાદ મિત્રો હવે આમ નોંધમાં તમને કોઈ તારીખનો ઉલ્લેખ નથી એટલા માટે મિત્રો આપણે નંબર 1 લખી નાખશું। હવે મિત્રો ગણતરીના આધારે આપણે આમ નોંધ લખીશું। પ્રથમ તો મિત્રો જો તમે ઈચ્છો તો અમાઉન્ટ પહેલા દર્શાવી શકો, કારણ કે ગણતરી આપણે તે રીતના ઈઝી કરેલ છે એટલા માટે ઉધારમાં એક જ રકમ આવે છે 19200 અને જમામાં બે રકમ આવે છે 14400 અને 4800 રૂપિયા। જો મિત્રો તમે ઈચ્છો તો પ્રથમ રકમ દર્શાવી શકો, અન્યથા મિત્રો ટાઈટલ સાથે સાથે પણ તમે ઉધારની ઉધારમાં અને જમાની જમામાં રકમ દર્શાવી શકો છો। કુલ મંગાવેલ રકમ કેતા કે શેર મૂડી છે 8 રૂપિયા 2400 ઇક્વિટી શેર ઉપર, જેની રકમ થાય છે 19200, જેને આપણે શેર મૂડી તરીકે ઓળખી શકીએ। જ્યારે મિત્રો શેર જપ્તી આવે છે ત્યારે આપણે શેર મૂડી ઘટે છે, શેર ઘટે છે એટલે આપણે શેર મૂડીનું ખાતું ઉધાર કરીએ છીએ। પણ જ્યારે મિત્રો કંપની પોતાના શેર માર્કેટમાં બહાર પાડે છે ત્યારે શેરની સંખ્યા વધે છે ત્યારે આપણે શેર મૂડીનું ખાતું જમા કરીએ છીએ। અહીંયા મિત્રો વાત આવે છે શેર જપ્તીની, એટલે કે શેરની સંખ્યા માર્કેટમાં ઘટે એટલે શેર મૂડીનું ખાતું ઉધાર કરીએ છીએ। કુલ મંગાવેલ રકમ કેતા કે 8 રૂપિયા રકમ 2400 ઇક્વિટી શેર પર, જેની રકમ છે 19200, એટલે મિત્રો પ્રથમ ટાઇટલ લખીશું ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર 19200 રૂપિયા। ત્યારબાદ મિત્રો સેકન્ડ ટાઇટલમાં જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર કરવાનું થાય, જો પ્રીમિયમ ન મળેલ હોય તો। અહીંયા મિત્રો પ્રશ્નમાં આપણને પ્રીમિયમની કોઈ પણ જોગવાઈ છે જ ને, એટલે કે પ્રીમિયમ આપેલ જ નથી, તો જામીનગીરી પ્રીમિયમનું ખાતું તમારે ઉધાર કરવાની જરૂર નથી। ત્યારબાદ મિત્રો જમામાં આવે છે કુલ મળેલ રકમ, જે આપણે ઇક્વિટી શેર જપ્તી ખાતે જમા કરીએ છીએ। જપ્તી વખતનો ફાયદો કહેતા કે એક પ્રકારનો આપણો લાભ, અને તે લાભ મિત્રો આપણે શેર જપ્તી ખાતે જમા કરીએ છીએ, એટલે કે કુલ મળેલ રકમ જપ્તી વખતે છે 6 રૂપિયા 2400 ઇક્વિટી શેર પર 14400 રૂપિયા રકમ મળેલ છે, મિત્રો જમામાં ટાઇટલ આપીશું તે ઇક્વિટી શેર જપ્તી ખાતે જમા 14400 રૂપિયા। અને ત્યારબાદ મિત્રો નહીં મળેલ રકમમાં આપણે બે ટાઇટલ દર્શાવે છે, મંજૂરી પછી પ્રથમ હપ્તો અહીંયા આપેલ છે। હવે મંજૂરીની રકમ કંપનીને મળી ચૂકી છે એટલે મિત્રો મંજૂરીમાં આપણે ડેશ દર્શાવેલ છે, એટલે કે તે ઇક્વિટી શેર મંજૂરી ખાતું આપણે જમા કરવાની જરૂર નથી। અહીંયા મિત્રો આપણને હપ્તાની રકમ નથી મળી, પણ તે હપ્તો મિત્રો પ્રથમ હપ્તો છે, એટલે કે નહીં મળેલ હપ્તાની રકમમાં પ્રથમ હપ્તામાં 2 રૂપિયા લખે આપણને 2400 ઇક્વિટી શેર પર 4800 રૂપિયા રકમ મળતી નથી, એટલે મિત્રો આપણે અહીંયા તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે 4800 થી ખાતું જમા કરીશું। બાબત જે લખીશું કે ઇક્વિટી શેર જપ્ત કર્યા તેના, મિત્રો ઉદાહરણ નંબર 9 માં જે આપણે પ્રશ્ન નંબર 1 નો અભ્યાસ કર્યો તેમાં કંપનીએ પૂરેપૂરી રકમ મંગાવી હતી, અને જેમાં કંપનીને અરજી અને મંજૂરીની રકમ મળવા પાત્ર થતી હતી, પણ આખરી હપ્તાની રકમ મળતી નહોતી। તે સમ કરતા મિત્રો આ સમમાં માત્ર એટલો ફેર છે કે કંપની પૂરેપૂરી 10 રૂપિયા લેખે શેર મૂડી મંગાવતી નથી। એટલા માટે મિત્રો અહીંયા તમારી સમક્ષ શબ્દ પ્રયોગ કરેલો છે કુલ મંગાવેલ રકમ, એટલે કે કંપનીએ જે શેરની મૂળ કિંમત કેતા કે દાર્શનિક રકમમાંથી જે રકમ મંગાવેલ છે તેટલી જ રકમથી આપણે શેર મૂડીનું ખાતું જમા કર્યું હોય તો તેટલી જ રકમથી આપણે શેર મૂડીનું ખાતું ઉધાર કરવાનું થાય। તેનાથી વધારે મિત્રો તમે રકમ દર્શાવો તો તમારો આન્સર રોંગ આવે, એટલે મિત્રો ખાસ તમારે એ બાબત ધ્યાન આપવાની। ચાલો મિત્રો હવે નેક્સ્ટ દાખલો કહેતા કે ઉદાહરણ નંબર 9 ની અંદર પ્રશ્ન નંબર 3 આપેલ છે પેજ નંબર 25 ઉપર, તો તેનો અભ્યાસ કરીએ। પ્રથમ તો મિત્રો પ્રશ્ન સમજીએ, પ્રશ્ન સમજતી વખતે મિત્રો ખાસ ધ્યાન આપજો, જો પ્રશ્ન તમને સમજાઈ જશે તો 50-70% ડાઉટ મિત્રો તમારો ત્યાં જ ક્લિયર થઈ જશે, અને મિત્રો ગણતરી જો આવડી ગઈ તો તમને આમ નોંધ તો આવડી જ જશે તેની 100% ખાતરી, અને મિત્રો ગણતરી સમજવાનો વધારેમાં વધારે પ્રયાસ કરજો। પ્રશ્નમાં મિત્રો માહિતી આપી છે કે ક્યુ લિમિટેડે શેર હોલ્ડર્સ પાસેથી જામીનગીરી પ્રીમિયમના શેર દીઠ 12 રૂપિયા સાથે કુલ 22 રૂપિયા મંગાવેલ હતા। મિત્રો જો અહીંયા માહિતી થોડી તમને અટપટી આપી છે, પણ મૂંઝાવવાની જરૂર નથી। કંપનીએ શેર હોલ્ડર્સ પાસેથી કેટલી રકમ મંગાવી, તો કે 22 રૂપિયા। હવે 22 રૂપિયામાંથી કંપનીનું જામીનગીરી પ્રીમિયમ કેટલું છે, તો કે 12 રૂપિયા। તો મિત્રો શેર મૂડી કેટલી થઈ,
તો કે 10 રૂપિયા એટલે કે કંપનીએ પોતાના શેર 10 રૂપિયાની કિંમતે બહાર પાડેલા છે અને સાથે સાથે 12 રૂપિયા જામીનગીરી પ્રીમિયમની રકમ નક્કી કરેલ છે તેવું સાબિત થાય એટલે કે 10 રૂપિયા શેર મૂડી અને 12 રૂપિયા જામીનગીરી પ્રીમિયમ કિંજલે તેના 500 શેર પર અરજી વખતે શેર દીઠ 15 રૂપિયા 12 રૂપિયાના પ્રીમિયમ સાથે મિત્રો અરજી વખતે કંપનીએ 15 રૂપિયા લેખે નાણાં મંગાવ્યા છે પણ જે 15 રૂપિયામાંથી 12 રૂપિયા રકમ પ્રીમિયમની છે તો મિત્રો શેર મૂડી કેટલી થઈ તો કે 3 રૂપિયા તો અરજી વખતે કંપનીએ 3 પ્લસ 12 રૂપિયા લેખે નાણાં મંગાવ્યા છે અને કંપનીનું કુલ જામીનગીરી પ્રીમિયમ છે 12 રૂપિયા એટલે કે કંપનીએ જામીનગીરી પ્રીમિયમની તમામ રકમ અરજીની સાથે સાથે જ મંગાવી લીધેલ છે અને કંપનીએ અરજી સાથે ટોટલ 15 રૂપિયા મંગાવ્યા જેમાંથી 12 રૂપિયા પ્રીમિયમની કુલ રકમ છે અને 3 રૂપિયા શેર મૂડીની છે અને મંજૂરી વખતે શેર દીઠ 4 રૂપિયા ભરેલા હતા એટલે કે કિંજલ નામની કોઈ શેર હોલ્ડર છે કંપનીની જેની પાસે કંપનીના 500 ઇક્વિટી શેર છે જે અરજી વખતના 15 રૂપિયા અને મંજૂરી વખતના 4 રૂપિયા ભરેલા છે હવે મિત્રો પ્રીમિયમ શબ્દ આવ્યો પણ મેં ખાસ યાદ દેવડાવ્યું હતું કે પ્રીમિયમ આવે ત્યારે તમારે ફર્સ્ટ ક્લેરિફાય કરવાનું થશે કે પ્રીમિયમની રકમ કંપનીને મળી ચૂકી છે કે મળવાની બાકી છે હવે મિત્રો પ્રીમિયમનો સમાવેશ અરજી વખતે થયેલો છે અને અરજીની રકમ કંપનીને મળી ચૂકી છે એટલે કે 12 રૂપિયા પ્રીમિયમ કંપનીને મળવા પાત્ર થયું છે અને બીજું કોઈ એક્સ્ટ્રા પ્રીમિયમ છે ને એટલે મિત્રો પ્રશ્નમાં નહીં મળે જામીનગીરી પ્રીમિયમની કોઈ માહિતી છે જ નહીં કિંજલે તેને ધારણ કરેલ 500 શેર પર આખરી હપ્તા પેટે શેર દીઠ 3 રૂપિયા લેખે નહીં ભરતા કંપનીએ તેના શેર જપ્ત કર્યા મિત્રો અરજી વખતે 3 પ્લસ 12 મંજૂરી વખતે 4 અને આખરી હપ્તા વખતે 3 એટલે કે અરજી વખતે શેર મૂડી 3 રૂપિયા મંજૂરી વખતે 4 રૂપિયા અને આખરી હપ્તા વખતે 3 એટલે કે 3 4 3 એટલે કે કુલ 10 રૂપિયા શેર મૂડી કંપનીએ કિંજલ પાસેથી મંગાવેલ છે હમણાં મિત્રો જે દાખલો સમજાવ્યો તે રીતના નથી કે કંપનીએ 10 રૂપિયામાંથી આખરી હપ્તાની રકમ ન મંગાવી અહીંયા મિત્રો કંપનીએ કિંજલ પાસે દરેક રકમની માગણી કરેલ છે એટલે મંગાવેલ રકમમાં શેર મૂડી 10 રૂપિયા આવશે અને મળેલ પ્રીમિયમ છે 12 રૂપિયા નહીં મળેલ પ્રીમિયમ કોઈ વસ્તુ છે ને એટલે કોઈ પ્રશ્ન છે ને કંપનીના ચોપડામાં શેર જપ્તીની આમ નોંધ પસાર કરો પ્રથમ તો મિત્રો આપણે શેર જપ્તીના 5-5 ટાઇટલ યાદ કરીને લખી નાખીએ પ્રથમ ટાઇટલ છે કુલ મંગાવેલ રકમ જેને આપણે શેર મૂડી તરીકે ઓળખીએ છીએ બીજું ટાઇટલ છે નહીં મળેલ જામીનગીરી પ્રીમિયમ જે બંને ખાતા આપણે ઉધાર કરીએ છીએ જો માહિતી હોય તો અને કુલ મળેલ રકમને તે આપણે ઇક્વિટી શેર જપ્તી ખાતે જમા કરીએ છીએ અને નહીં મળેલ રકમમાં મિત્રો મંજૂરી હોઈ શકે અને કોઈ પ્રથમ અથવા તો આખરી હપ્તો હોઈ શકે અહીંયા મિત્રો કુલ મંગાવેલ રકમમાં કંપનીએ 10 રૂપિયા લેખે શેર મૂડીના નાણાં મંગાવેલ છે અને કંપનીએ કિંજલના 500 ઇક્વિટી શેર જપ્ત કર્યા છે એટલે 500 ઇક્વિટી શેર પર 10 રૂપિયા લેખે શેર મૂડી 5000 રૂપિયા મંગાવેલ છે એટલે મિત્રો ઇક્વિટી શેર મૂડી ખાતે આપણે 5000ની રકમથી તેનું ખાતું ઉધાર કરીશું ત્યારબાદ મિત્રો કંપનીને કઈ રકમ નથી મળી તો કંપનીને આખરી હપ્તા પેટે 3 રૂપિયા લેખે તે નહીં ભરી શકતા તેના નાણાં જપ્ત કર્યા અને મંજૂરીની રકમ કંપનીને મળી ગઈ છે એટલે નહીં મળેલ રકમમાં મિત્રો મંજૂરીમાં આપણે ડેશ કરીશું આખરી હપ્તામાં મિત્રો આપણે 3 રૂપિયા લેખે 500 ઇક્વિટી શેર પર આપણને 1500 રૂપિયા રકમ મળવા પાત્ર થતી નથી તે સિવાયની રકમ કંપનીને મળવા પાત્ર થાય છે હવે મિત્રો અહીંયા તમારી સમક્ષ પ્રશ્ન પૂછું કે કંપનીને કુલ મળવા પાત્ર રકમ કેટલી તો તમે કહી શકો સર અરજી અને મંજૂરીની રકમ મળી પણ અરજી વખતે જે પ્રીમિયમ મળી ગયું છે તે મિત્રો આપણે ક્યારે ધ્યાનમાં લેતા નથી જામીનગીરી પ્રીમિયમ મિત્રો આવે અને નહીં મળે હોય તો જ મિત્રો આપણે તેનો ગણતરીમાં ઉપયોગ કરીશું અને આમ નોંધમાં તો જ દર્શાવવાની માહિતી થશે પણ પ્રીમિયમ મળી ચૂક્યું હોય તો મિત્રો કોઈ પણ જગ્યાએ તે દર્શાવવાની જરૂર નથી એટલે નહીં મળેલ જામીનગીરી પ્રીમિયમમાં આપણે ડેશ દર્શાવીશું હવે 10 રૂપિયા લેખે નાણાં મંગાવ્યા છે 3 રૂપિયા લેખે આખરી હપ્તાના નાણાં નથી મળ્યા તો મિત્રો નાણાં કેટલા મળ્યા હોય
તો કે 7 રૂપિયા રકમ કંપનીને મળી ચૂકી હોય તે મિત્રો સાબિત કરવું હોય તો અરજી વખતે શેર મૂડી કેટલી હતી તો કે 15 માંથી 12 બાદ કરતા 3 રૂપિયા અને મંજૂરી વખતે શેર મૂડી કેટલી હતી 4 રૂપિયા એટલે કે અરજીના 3 પ્લસ મંજૂરીના 4 કહેતા કે 7 રૂપિયા રકમ કંપનીને મળી ચૂકી છે એટલે કે કુલ મળ રકમમાં શેર જપ્તીમાં આવશે 7 રૂપિયા શેર મૂડી 500 ઇક્વિટી શેર પર 3500 રૂપિયા એટલે મિત્રો આમનો જ બને ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર 5000 રૂપિયા જામીનગીરી પ્રીમિયમ મિત્રો મળી ચૂક્યું છે એટલે તેનું ખાતું ઉધાર કરવાની જરૂર નથી અને ત્યારબાદ મિત્રો તે ઇક્વિટી શેર જપ્તી ખાતે આપણે 3500 રૂપિયા કુલ મળેલ રકમની એન્ટ્રી આપીશું જમા બાજુ અને તે નહીં મળેલ હપ્તામાં મિત્રો આખરી હપ્તાની રકમ નથી મળી એટલે તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે જેમાં આપણે 1500 રૂપિયાથી ખાતું જમા કરીશું તો ચાલો મિત્રો ગણતરીની મદદથી હવે આપણે આમનોંધ દર્શાવીએ તો આમનોંધનું કોષ્ટક બનાવીશું તારીખ વિગત ખાપા કહેતા કે ખાતા વહી પાના નંબર ઉધાર રકમ રૂપિયા અને જમા રકમ રૂપિયા કંપનીએ 10-10 રૂપિયા લેખે શેર મૂડી મંગાવેલ છે 500 ઇક્વિટી શેર ઉપર જે કિંજલના છે તે કંપની જપ્ત કરે છે એટલે કે કુલ શેર મૂડી આપણે ઉધાર કરીએ છીએ જ્યારે મિત્રો શેર જપ્ત કરીએ છીએ ત્યારે શેરની સંખ્યા ઘટે છે એટલે આપણે શેર મૂડીનું ખાતું ઉધાર કરીએ છીએ અને જો મિત્રો કંપની શેર ફરી બહાર પાડે ત્યારે શેરની સંખ્યા વધે છે ત્યારે આપણે શેર મૂડીનું ખાતું જમા કરીએ છીએ એટલે મિત્રો અહીંયા શેરની સંખ્યા ઘટે છે એટલે કે આપણે ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધારમાં 10 રૂપિયા લખે 500 ઇક્વિટી શેર પર 5000ની રકમથી તેનું ખાતું ઉધાર કરીશું જામીનગીરી પ્રીમિયમ મળી ચૂક્યું છે એટલે મિત્રો તેનું ખાતું ઉધાર કરવાની જરૂર નથી નહીં મળે જામીનગીરી પ્રીમિયમ હોય તો જ મિત્રો આપણે જામીનગીરી પ્રીમિયમ ખાતું ઉધાર કરવું પડે ત્યારબાદ મિત્રો છે કુલ મળેલ રકમ જે પ્રકારનો કંપનીનો ફાયદો છે એ ફાયદો કંપની શેર જપ્તી ખાતે જમા કરે છે એટલે કે કંપનીએ શેર તો મેળવી લીધા તો તેની પાસે જે અગાઉ 7 રૂપિયા લખે 500 ઇક્વિટી શેર પર 3500 રૂપિયા મળી ચૂક્યા છે તે પણ કંપનીએ તે રકમ પણ જપ્ત કરી છે અને તે જપ્ત કરેલી રકમ કંપની તે જપ્તી ખાતે જમા કરે છે એટલે કે કુલ મળેલ રકમ જપ્તી ખાતે જમા થાય એટલે કે તે ઇક્વિટી શેર જપ્તી ખાતે જમા 7 રૂપિયા લખે 500 ઇક્વિટી શેર પર 3500 રૂપિયા રકમ મળે છે એટલે તે આપણે જપ્તી ખાતે જમા કરેલ છે અને ત્યારબાદ મિત્રો કંપનીને જે રકમ નથી મળી તે હપ્તો છે આખરી હપ્તો અને આખરી હપ્તા વખતે કંપનીને 3 રૂપિયા શેર મૂડી લખે 500 ઇક્વિટી શેર પર કુલ 1500 રૂપિયા મળવા પાત્ર થતા નથી અને જે તે રકમ ન મળી હોય તે તેના ખાતે જમા કરવામાં આવે છે એટલે કે તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે આપણે જમા કરીશું 3 રૂપિયા શેર મૂડી લેખે 500 શેર પર 1500 રૂપિયાથી આખરી હપ્તાનું ખાતું જમા કરીશું બાબત જે લખીશું મિત્રો કે ઇક્વિટી શેર જપ્ત કર્યા તેના તો આ રીતે મિત્રો તમારે જપ્તીની આમ નોંધ આવે તો પ્રથમ તો વ્યવસ્થિત રીતે પ્રશ્ન સમજીને દરેક બાબતને વ્યવસ્થિત રીતે તારવીને પાંચે પાંચ સ્ટેપની મદદથી ગણતરી દર્શાવીને અને ગણતરીની મદદથી મિત્રો તમે સહેલાઈથી આમ નોંધ રજૂ કરી શકો છો ઘણા બધા મિત્રો એવું તમને કહેશે કે જપ્તીની આમ નોંધ ફરી બહાર પાડવાની આમ નોંધ બહુ જ અઘરી છે પણ જો મિત્રો તમે આ પાંચે પાંચ સ્ટેપ વ્યવસ્થિત યાદ રાખી લ્યો અને તે પાંચ સ્ટેપના શબ્દો શું કહેવા માગે છે તે તમે પ્રોપર વ્યવસ્થિત રીતે સમજી લો તો મિત્રો ગેરંટીથી તમને કહું કે જપ્તીની આમનોંધમાં ક્યારેય તમારે ભૂલ પડશે નહીં પણ મિત્રો ખાસ યાદ રાખી લેજો મંગાવેલ રકમ છે અને નહીં મળેલ જામીનગીરી પ્રીમિયમ છે આ બંને શબ્દોમાં જ વધારે પડતા વિદ્યાર્થીઓ ભૂલ કરે છે એટલે કે તમારીથી એવા કોઈ પ્રકારની ભૂલ ન થાય એ ખાસ કાળજી રાખજો અન્યથા તમને કોઈ પણ બાબત ન સમજાતી હોય તો મિત્રો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો તેમાં હું તમને આન્સર આપીશ તો આ રીતે મિત્રો આપણે પદ્ધતિસર સ્ટેપ બાય સ્ટેપ દરેક દાખલાઓનો અભ્યાસ કરીશું વિદ્યાર્થી મિત્રો હવે આવતીકાલે જ્યારે આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચર માટે મળીશું ત્યારે મિત્રો આપણે ઉદાહરણ નંબર 9માં જે પ્રશ્ન નંબર 4 આપેલ છે જે ઉદાહરણ નંબર 9નો લાસ્ટ સમ જે અતિ ઉપયોગી છે જો વિદ્યાર્થી મિત્રો તમને આ લાસ્ટ સમ આવડી જાય તો અગાઉના દરેક દાખલાઓ તમને આવડશે એટલે કે જે મોસ્ટ ટાઈમ્બી સમ કહેવાય છે જે આપણે આવતીકાલના વિડીયો લેક્ચરમાં સમજવાના છે ત્યાં સુધી મિત્રો આવજો